लेट पड़ी कैसे? अच्छा बुलाइए। त्रिमंत्र हाँ नमो वीतरागाय, नमो वीतरागाय, नमो नमो अरिहंताणं, अरिहंताणं, नमो सिद्धाणं, नमो सिद्धाणं, नमो आयरियाणं। नमो नमो वज्जायाणं। नमो नमो लोए सव साहुणं। नमो ऐसो पंचन मुक्कारो, सव पावप्पणासनो, पावप्पणासनो, मंगलानं च सव्येषिं, परमं हवै मंगलम्। मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते ओम नमः शिवाय। वासुदेवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आज किसको बोलने का है? अनन्या दीदी को। ओके अनन्या दीदी, थैंक यू। बोलिए अनन्या दीदी। जय सच्चिदानंद। हे दादा भगवान, आप मुझे ऐसी शक्तियां प्रदान कीजिए जे कि मैं अपनी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं, ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे हेल्थ और पढ़ाई में हमेशा सहाय रूप बने। मैं अपनी पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी। मैं बुरी सोबत और कुसंग से हमेशा दूर रहूंगी, और कुछ भी हो जाए मेरा सत्संग कभी भी छूटे नहीं। आप ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काया का योग और अपनी आत्मा का उपयोग जीव मात्र के परोपकार यानी सेवा करने में ही यूज हो, जो सबसे बड़ा मानव धर्म है। मैं अपने स्वयं के साथ और अन्य सभी के साथ संबंध में विश्वसनीय, नैतिकता और शुद्ध बनी रहूं, ताकि मैं बरोबर दादा भगवान के जैसे सर्वोत्तम व्यक्तित्व की मानवी बन सकूं। जय सच्चिदानंद। जय सच्चिदानंद। वेरी गुड। नेम यू। नेम यू। मैं जय सच्चिदानंद। हाँ दादा भगवान, मुझे पढ़ने में समझने में जो बाधाएं अंतराय आते हैं, ऑब्स्ट्रक्शन जाते हैं, वो सभी अंतरायों को तोड़ने का मैं दृढ़ निश्चय करता हूँ। आप ऐसी कृपा करें कि मेरे दर्शन पर के आवरण छूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो, ऐसी परम शक्ति आप हमें दे। जय सच्चिदानंद। वेरी गुड। तो आप आज प्रतिपादन जी थोड़ा करेगा, आप एटीएस कितना यूज किया और खाने में आज 6 टेस्ट में से कितना टेस्ट आया आज के हितेश दीदी। सच्चिदानंद, आज मैंने एटीएस का उपयोग 10 टाइम्स किया है, उसमें से 5 टाइम्स स्टडी के लिए किया था, और खाने में मुझे तीखा, खारा और तुरा रस आया था आज। कौन सा दो बाकी रह गया? गोड़ियों मीठा और खाटा और तो कड़वा नहीं। दाल नहीं थी आज? अच्छा ओके। देता दीदी। जय सच्चिदानंद, आज मैंने ETS का 10 टाइम्स यूज किया है, उसमें से 6 टाइम्स स्टडीज में, और खाने में मुझे तीखा, खारा और तुरा रस आया।
ओके अनन्या दीदी जय सच्चिदानंद। आज मुझे खाने में गड़ियो तूरो अने थोड़ो खारा जेवो स्वाद आयो तो। तू कड़वा नहीं आया था? नहीं। कुछ वगार नहीं हुआ था कड़वा का? नहीं हुआ था। मम्मी को पूछा? आज हम केलनपुर आए थे तो केलनपुर जमे। विपुल दादा को मालूम हुआ केलनपुर में क्या होगा? केलनपुर आए हैं। आए हैं। कढ़ी खाई है लेकिन उसमें वो मेथी का टेस्ट नहीं आया। कढ़ी नहीं खाई थी। हाँ कढ़ी नहीं थी? नहीं खाई थी। नहीं खाई थी। क्यों? बात सही है। तो कौन सी सब्जी थी? मटर और केला। लेकिन लेकिन राई नहीं थी उसके अंदर? थे, उसमें तूरा स्वाद आया था। राई में तूरा स्वाद आया था। वो खुशी बोलती है कड़वा स्वाद होता है। कड़वा कहाँ चली गई अनन्या? यहाँ। हाँ एनीवे आप समझिए ये सी इसका हेतु क्या है कि जो हम खाते हैं उसका टेस्ट लेकर के खाना है वो एक अच्छी जागृति बनी रहेगी हमेशा। जय सच्चिदानंद। जय सच्चिदानंद। विजी दीदी। हाँ जय सच्चिदानंद। आज मैंने ATS का उपयोग 17 टाइम किया और उसमें से मैंने 7 टाइम स्टडी प्रेयर के लिए किया है और आज मम्मी ने मग बनाए थे उसमें मुझे तूरा खारा और तीखा और खाटा स्वाद आया था। मग में थोड़ा शुगर नहीं डालती है मम्मी? नहीं हम खट्टे बनाते हैं। आपका ब्रेक होता है शुगर नहीं डालती एक भी चमची? नहीं शुगर नहीं डालती है मम्मी वो खट्टे बनाते हैं। अच्छा ओके ओके ओके। खुशी दीदी। जम्बू सर। जय सच्चिदानंद। आज मैंने ATS का 10 टाइम्स उपयोग किया था उसमें से 6 टाइम्स स्टडी में उपयोग किया था और आज मुझे खाने में खट्टा तीखा और मीठा स्वाद आया था। ओके दवानी। जय सच्चिदानंद। आज मैंने ATS का उपयोग 10 बार किया है उसमें 5 टाइम्स मैंने ATS का उपयोग स्टडी में किया और आज मुझे खाने में खट्टा तीखा और मीठा स्वाद आया था। क्या खाया था आप आज? पोटैटो वड़ा। और वो कुछ नहीं था साथ में? उसमें राई नहीं होती है? नहीं हम नहीं डालते हैं। ठीक है ठीक है। दूसरा कोई पोटैटो वड़ा दूसरा कुछ नहीं खाया साथ में? तू कुछ नहीं था? नहीं। मोनिका दीदी। ATS का 12 टाइम यूज किया था उसमें से 4 टाइम स्टडी प्रेयर के लिए यूज किया था और आज मुझे खाने में तीखा और खट्टा रस आया था। ओके खुशी। 8 टाइम्स किया था उसमें 3 टाइम्स मैंने स्टडी प्रेयर के लिए यूज किया था और खाने में मुझे तीखा और खट्टा स्वाद आया था। करिश्मा आप खाती है? क्या खाना खाया आज? नहीं याद। ओके सम्यक। हाँ जय सच्चिदानंद। आज मैंने ATS का उपयोग 10 बार किया था आज मैंने स्टडी में 7 टाइम और 3 टाइम खाने में और आज मेरे को तीखा तूरा खट्टा खारा और गड़े स्वाद आया था। ओके आपका समरस हो गया आज। कड़वा। ओके आपका 6 हो गया आज। खुशी अहमदाबाद। जय सच्चिदानंद।
आज मुझे मग में खारा खारा तीखा और तूरा स्वाद आया था और मैंने स्टडी की प्रेयर फाइव टाइम्स की है और एटीएस का उपयोग मैंने टेन टाइम्स किया है। आप मिर्ची नहीं डालती मम्मी? डालती है ना। तो टेस्ट नहीं आया, आपने नहीं बोला तीखा? तीखा गड़िया लगता है? तीखा लगता है। प्रहर जय सच्चिदानंद, आज मुझे खाने में पांच रस आए थे सिवा गड़िया, मीन्स तूरा खट्टा, फिर तूरा खट्टा खारा और तीखा आया था, गड़िया और कड़वा नहीं आया था। कड़वा नहीं, चार ही हुआ, हमने पांच बोले थे। चार। कौन सा सब्जी कौन सा खाया था? मैं सुबह परमल का साग खाया था और रात को मिक्स मूंग पल्सिस का मिक्स। ओके। उसमें खट्टा और खारा रस आया था। ओके आरुष। जय सच्चिदानंद, आज मुझे चार रस आए थे सिवा गड़िया और कड़वा, बाकी सारे आए थे। ओके, क्या सब्जी क्या कौन सी खाई आज? टिंडोरा बटे। टिंडोरा। ओके नेमियो। नेमियो सच्चिदानंद, आज मुझे खाने में छह में से पांच रस आए है, कड़वा रस मुझे गाढ़े में आया था, फिर मीठा रस मुझे पेंडा में आया था, फिर तीखा रस मुझे वो मोरिये में आया था, वो जो पराली चेवड़ा आता है उसमें, फिर खारा रस मुझे जब मैं दाल में खारा और तूरा रस आया था। ओके आज एटीएस का यूज मैंने एट टाइम्स किया है। ओके नयन भाई। हाँ जय सच्चिदानंद, आज मैं एटीएस का यूज मैंने छह टाइम किया था और पढ़ने में चार बार एटीएस का किया था और आज खाने में मुझे खट्टा खारा और तीखा का स्वाद आया था। ओके वेरी गुड। दीपकान जी आपको बोलने का है कि बाद में प्रदीप जी बोलेगा? नहीं बोलने का है, हमारे लाइफ की एक्टिविटी में खाना कितना इम्पोर्टेंट है, मैक्सिमम इम्पोर्टेंट है, और खाने में हमारा ये जो ऑब्जर्वेशन देखने की समझने की जो शक्ति खिलती है ओपन होती है वो बहुत इम्पोर्टेंट है और बड़ी आसानी से हम फिर दूसरी सब बातों को अच्छी तरह से समझ सकते हैं। तो मम्मी को पूछना है कि आज क्या डाला है खाने में और वो जो सब डाला है उसका टेस्ट आपको आना चाहिए और ऐसा है थोड़ा प्रयोग करना है एक्सपेरिमेंट कि जब तक समझो राई डाली है तो राय को चबाना अच्छा नहीं लगता है ना, राय को चबाना अच्छा लगता है? मेथी को चबाना अच्छा लगता है? नहीं। लेकिन देखो जो
चखने वाले हैं, जो जानने वाले हैं, उनको कुछ नहीं होता है। जैसे कि हम अग्नि को देखेंगे, आग को देखेंगे तो जलेंगे, आग में हाथ डालेंगे तो जलेंगे। लेकिन वो राय अगर ऐसी चली जाएगी पेट में तो उसके डाइजेशन का संभावना बहुत कम हो जाती है। लेकिन अगर आपने उसको चबा दिया तो क्या होगा, उसका टेस्ट आएगा आपको, वो बहुत अच्छा है। तो ये छह रस, क्योंकि अभी समझो किसी में राय डाली है तो आपको कड़वा रस अगर वो चबाएंगे तभी आएगा। तो हमें ऐसा देखना भी जरूरी है, सब्जी को देखना भी जरूरी है। देखने पर आपको क्या अंदर डाला है वो कुछ तो पता चलेगा, जैसे कि राय है मेथी है तो पता चलेगा। तो ये जल्दबाजी मत करो खाने में, ये प्रयोग अगर खाने में ऐसा अच्छा होगा ना तो आपको बड़ा आनंद आएगा, क्योंकि ये छह रस जाते हैं ना तो उससे जुड़ी हुई हमारी तंदुरुस्ती अपने आप टेक केयर हो जाती है। बोलो विधि क्या बोलती है। हाँ, वो सुबह में मम्मी ने फ्राइड राइस बनाया था ना, तो मैंने मम्मी को स्पेशली किचन में जाके बोला मेरे में राय मत डालना, क्योंकि राय बहुत बड़ी होती ना, वो डक्कर जैसी बड़ी, पत्थर जैसी होती ना। बोलो, इतनी छोटी राय है लेकिन वो राय का जो गुण है ना वो बहुत महत्व का है। कड़वा जो रखता है हमें, वो एंटीबायोटिक जैसा काम करेगा शरीर में। तो भी आप सोच लो कि जब हम राय नहीं खाते हैं, हाँ अगर आपको डॉक्टर ने या वैद्यराज ने बता दिया आपको राय नहीं खाना है, स्पेसिफिक रीजन है तो ठीक है, लेकिन यह प्रयोग खाने में बहुत महत्व का है ये समझ लो, और उसको लक्ष्य में रखकर उसका उपयोग करेंगे तो आपको बहुत लाभ होगा। जय सच्चिदानंद। जय सच्चिदानंद। विधि दीदी राय नहीं खाती है तो उसको राय का भगवान क्या बोलेगा आपको, तो जरा सोचना, कल बताना भगवान बोलेगा कि क्या नहीं आता है शरीर में। और कल के लिए पहले मम्मी को पूछने का क्या क्या डाला है सब खाने में, और बाद में टेस्ट करने का और बोलने का क्या टेस्ट आया और कितना क्विकली आपने खाया, लंच एंड डिनर को टाइमिंग करना, कितना जल्दी खाया कि जितना स्लो कितना। ओके ओके प्रदीप दादा। हाँ जी। हाँ आप बोलिए, अभी आप सुना। बस जय सच्चिदानंद सबको। मुझे लगता है कि अभी ये खाने के बारे में हम सत्संग कर रहे हैं तो मैं ये जो बात समझ में आती है जो दादा भगवान कहते थे कि मैं पानी को खाता हूँ और जो खाना होता है मैं उनको पीता हूँ। मैं ना, दादा भगवान कहते थे कि अगर खाते समय हमारा जो दीपक आनंद जी ने बताया कि चबा चबा के खाना चाहिए, हमारा उनके ऊपर हमारे उपयोग रहना चाहिए जिससे हमारी हेल्थ भी अच्छी हो सकती है, सभी का टेस्ट पता चलता है। तो आप सबको खुद को ये ऑब्जर्व करना होगा कि कोई भी फूड हमको पसंद या ना पसंद जो भी आता है तो हम स्पीड में खाते हैं, कितनी स्पीड में खाते हैं, स्लो खाते हैं, फिर जैसे आया तो सीधा धक्का लगा के अंदर डाल देते हैं। तो हमारी हेल्थ को अगर हमें अच्छे रखना है, अच्छा रखना है तो खाने का जो तरीका, जब हम पढ़ाई करते थे तो टीचर हमें सिखाते थे कि एक आपको अगर एक पीस आपने लिया जेने गुजराती में कौड़ियों कहवाई, तो ये कितनी वक्त चावल उसको, हाँ निवाला लिया, तो साइंस में उस समय टीचर पढ़ाते थे कि उसको 40 मतलब 40 बार चबाना चाहिए। अभी अपने को काउंट नहीं करना है, लेकिन दादा भगवान ने ऐसा बताया कि मैं खोराक को मैं पीता हूँ और पानी को चबाता हूँ। अभी तक मैं उसका प्रयोग इतना नहीं किया है, लेकिन आपके निमित्त से प्रयोग में जाने कि मैं पूरा प्रयास करूंगा। तो आपकी हेल्थ अच्छी रखनी हो तो हमें फूड को बहुत शांति से
और चबा चबा के खाना चाहिए। और उसके पर जो आपने बताया कि खारा तीखा जो भी उपयोग रखना है वो आपको जागृति रखनी चाहिए। दूसरी बात यह है कि हमारा जीवन नियमित है। आज हमें 40% 60% स्टडी, ये वो बहुत अच्छा है आपका, आपका ऑब्जर्वेशन बहुत अच्छा है, लेकिन हमें ये डिसाइड करना है कि मेरा जीवन नियम के साथ है, कितने बजे सो जाने का, कितने बजे उठने का। अगर फिर भी कुछ घंटा दो घंटा आगे पीछे हो जाता है तो फिर भी मैं, मेरा मन चलाता है, अंदर से जो बुद्धि बताती है वो हिसाब से मेरा जीवन चलता है कि मैंने जो डिसाइड किया है, मेरा जो गोल है वो हिसाब से चलता है। वो हमें एक दिन तो उसका ख्याल रखना पड़ेगा ना, क्योंकि हर चीज का परिणाम आता है, रिजल्ट आता है। हम जहां जहां भी कोई भी व्यक्ति इंक्लूडिंग प्रदीप आनंद जी कोई भी गलती करेगा, कोई भी नियम से बाहर चलेगा तो उसका अपवाद हो सकता है, कोई संयोग ऐसा आवे तो। लेकिन हमारी बुद्धि मन और दूसरों का देख देख करके हम हमारे नियम जो बनाए हैं, हमारा जो गोल है, उससे हम उल्टा तो नहीं चले जाते हैं ना, वो हमें खुद झांकने जैसा है। नहीं तो हम, हमारा जो गोल है वहां तक हम पहुंच नहीं पाएंगे। इसमें खाना भी आ जाता है, एक्सरसाइज भी आ जाती है, भक्ति विधि भी आ जाती है, स्टडी भी आ जाता है और सब कुछ आ जाता है। तो मैं आपको एक निवेदन करूंगा कि आप कोशिश करो, आपको सब पता है, इतने इतने टाइम से सत्संग कर रहे हो तो आप ये भी देखना है कि हर हर कॉर्नर से मुझे परफेक्ट होना है। और जहां जहां हमारी कमजोरी दिखती है और कोई भी प्रॉब्लम दिखता है तो उनका मैं रिजल्ट, उनका रीजन ढूंढना है कि भाई ये गलती क्यों हुई। चलो कोई बात नहीं, उसको फिर अपने उसको रिपेयर करो। आप समझे? देखो, इंसान को सबसे बड़ी चीज दुनिया देखने के लिए कुदरत ने इंसान को क्या दिया है? दुनिया को देखने के लिए क्या दिया है? बोलो बोलो। आंख दी है तो उनकी कुछ वैल्यू होगी, बहुत वैल्यू। बराबर है। अभी मैं आपको ये खाने के बारे में, नियम के बारे में, स्टडी के बारे में, मैं आपको एक ही सब्जेक्ट में बोला कि हमारी जो दो आंखें हैं अच्छी तरह से है तो हम दुनिया को देख सकते हैं, पढ़ सकते हैं, भगवान को भी देख सकते हैं, हम खड्डा भी देख सकते हैं। तो इसी तरह जितनी आंख की वैल्यू है वैसी हमारी समझ, जो समझ हमारी दादा की दृष्टि से, दादा ने जो बताया उस रास्ते पे हमारी समझ होती जाएगी तो हमारी गलती दिखेगी, हमारी कमजोरियों से मुक्त होने का रास्ता निकलेगा, हमारा व्यवहार में, शरीर में और मोक्ष मार्ग में और कॉर्नर से हमें फायदा होगा। तो हमें आंख की जैसी वैल्यू किसकी है? समझ की। तो सत्संग में हमें क्या करना है कि हर चीज को समझना है। क्या करना है? तो दादा को हमें प्रार्थना करना है कि हे दादा भगवान, आपकी हर बात को आपके अंतर आशय के मुताबिक मुझे चीज समझ में आवे, मेरे वर्तन में, चारित्र में आवे, ऐसी आपको क्या करना। क्योंकि हम सब कलयुग के हैं। कैसे हैं? हमारे जीवन कलयुग में हमने जन्म लिया है। तो दादा भगवान ने बहुत कृपा और करुणा से बोला है कि कमजोरियों से डरो मत, जैसा हमें पता चले कि ये हार्मफुल चीज है तो वहां से हमें डिसाइड करना होगा कि हे दादा भगवान, मुझे यहाँ से छूटना है, मुझे शक्ति दो। बराबर। तो आप अंदर की जो समझ है उनको समझने के लिए दादा को प्रार्थना करना, ताकि हर बात आपके अंतर आशय के मुजब मुझे समझ में आवे, ऐसी कृपा करना। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आपको कोई नया आया है? इंद्र सिंह पाल कौन है? नहीं, वो तो नया, वो भांजा है मेरा, भांजा।
क्या नाम क्या है? नाम बोल। नमन पाल। क्या बोला नाम? नमन पाल। तो कितना साल का है? बोल। दस। दस साल का। तो अभी एवरीडे आएगा कि आज ही आएगा? नहीं अभी रहेगा, दो एक दिन रहेगा। अच्छा ओके ठीक है। ओ तो बाद में घर जाके वापिस ज्वाइन कर सकते हैं ना? हाँ बिल्कुल बिल्कुल, मैं बोलूंगा उसकी मम्मी को, मतलब मेरी सिस्टर को। हाँ तो उसको बोलना और हमको फोन, उसका मम्मी का फोन नंबर भेजना, तो हम ग्रुप में बिल्कुल बिल्कुल जो वो एवरीडे आना चाहता है तो हम ग्रुप में ऐड कर सकते हैं। तो अभी भी आप उसका मम्मी का फोन नंबर भेज सकते हैं इधर चैट में। ओके जय सच्चिदानंद। किसी को दूसरा क्वेश्चन है? ओके जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद प्रदीप दादा। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद प्रदीप दादा। जय सच्चिदानंद रजनीकांत अंकल साहेब। जय सच्चिदानंद साहेब। जय सच्चिदानंद। जय सच्चिदानंद दीपकानंद जी साहेब। जय सच्चिदानंद। जय सच्चिदानंद। बुक नंबर 6 पानु 81 तारीख 22/4/69 वडोदरा। नीचे पेज 32 of 40 बाइंडिंग नंबर 4। हाँ जी एक पाना में 3rd पैराग्राफ ऊपर थी। हाँ जी बोलो। प्रदीपानंद जी साहब। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद साहब। साहब अहीं दादा भगवान ने कहू छे के छे के छेवटे कृपाळु देवे बोली नाख्यू के जो अमने ज्ञानी मळ्या होत तो अमे माथू मुकीने एमनी पूठे पूठे चाल्या जात, अमे अभूत थईने पण तेमनी पाछळ पाछळ फर्या करत। पूठे पूठे वही जवानो अर्थ गंभीर छे। पूठे पूठे वही जवुं एटले अभूत थईने ज्ञानीनी पाछळ चाले जवुं। अच्छा एटले हाँ जी साहेब तू जानू छे आपने एमांथी? हाँ एमां ए जानू छे बस, आपणे हवे आ दादा भगवान मळ्या आ अवतारमां साहेब, हवे આટલા અવતાર તો બહુ આપણે વિનાશી વસ્તુની પાછળ ખોયા અને મળ્યા અને ગયા, ખબર નથી પડી હજી સુધી આપણને, તો બહુ પણ વેડફ્યા, પણ હવે આ અવતારમાં આપણને દાદા ભગવાન મળ્યા, દાદાનું જ્ઞાન મળ્યું, જાગૃતિ મળી, હવે અભૂત થઈને જ દાદાની પૂઠે પૂઠે જ વયા જવું છે આપણે પણ, હવે એ જ નિશ્ચય કર્યો છે, કરવો જ છે અને કર્યો જ છે સાહેબ, તો આમાં મને થોડુંક માર્ગદર્શન આપજો સાહેબ જી. જુઓ હાજી દાદા ભગવાને બધા મહાત્માઓને કહ્યું કે આવું જ્ઞાન મળ્યા પછી જ્ઞાની પુરુષની પાસે જ પડ્યા રહેવાનું હોય, પરંતુ તમારી બધી જે ફાઇલો છે એ બધી અહીંયા જો તમે પડ્યા રહો તો બધી બુમાબૂમ કરે ખરેખર, એટલે હવે આ અક્રમ વિજ્ઞાન છે, એટલે દાદા ભગવાને આપણને પોતાનું સ્વરૂપ આપી દીધું કે ભાઈ તમે શુદ્ધાત્મા છો અને હવે તમારે 5 આજ્ઞા તમને આપી છે, તો તમારે એ તમારે ફાઇલોનો સંભાવે નિકાલ કરો અને વ્યવસ્થિત શક્તિ તમારું બધું ચલાવી લેશે, બરાબર છે? એટલે હવે મને એવું સમજાય છે કે અબુદ્ધ થઈને જ્ઞાનીની પાછળ ચાલ્યા જવું એટલે શું? તો કે દાદા ભગવાને કહ્યું કે દરેક નામાં બુદ્ધિના પ્રકાશ થી અત્યાર સુધી આપણે જીવ્યા છે અને લોકો એ રીતે જ જીવે છે ખરેખર, બરાબર છે?
હવે દાદા ભગવાને કહ્યું કે જ્યાં જ્ઞાની પુરુષની આજ્ઞા અને બધી વાત આવતી હોય કે દાદાએ કોઈ વાત કહી હોય તો ત્યાં આગળ આપણે બુદ્ધિને કહી દેવાનું કે ભાઈ તું અત્યારે 10 મિનિટ હું વિધિ કરું છું તો તું મારા ચંપલ સાચો, અત્યારે તારે વિધિમાં વચ્ચે આવવાનું નહીં. કરેક્ટ. એટલે જ્ઞાની પુરુષે જે કહ્યું છે આપણને, જેને જે પણ આજ્ઞા આપી હોય એમાં 5 આજ્ઞા કોમન છે, બરાબર. તો આપણે એ જ્ઞાની પુરુષના કયા પ્રમાણે ચાલીએ એટલે મને એવું લાગે છે કે એમની પૂઠે પૂઠે ચાલ્યા કહેવાય. અને બીજું કે દાદા ભગવાને કહ્યું છે આપણને સમજાય એવી રીતે કે જ્યાં મેં પગ મૂક્યા છે એ પગલા ઉપર પગ મૂકી મૂકીને આવજો, તો હું જ્યાં ઉભો છું ત્યાં તમે આવી શકશો, પણ પોતે બાજુમાં નવા પગલા પાડવાના નહીં, એવું નથી બોલ્યા એ. પણ આપણને બુદ્ધિ શું કરે, બુદ્ધિ કઈ બીજું જ વિચારીને કરવા માંડે, બુદ્ધિ પાછળ એ પગલા પર પગ ના મૂકે. પગલા પર એટલે કે આજ્ઞા ધર્મ, એમના કયાથી એક પણ શબ્દ બીજો પોતાનો વપરાય નહીં તો પૂઠે પૂઠે ચાલ્યા કહેવાય. પણ જો બુદ્ધિ વિપરીત થયેલી બુદ્ધિ આપણને બધું એક્સક્યુઝ કાઢ્યા કરે તો પછી એને જ્ઞાની પુરુષ કશું ના કરી શકે. આપણે એટલા જ માટે દાદાને રોજ શક્તિ માંગીને પ્રાર્થના કરવાની કે હે દાદા ભગવાન મારા પર કૃપા કરજો અને મને શક્તિ આપજો. પ્રાર્થના કરવાની એટલે કે આપણે શુદ્ધાત્મામાં રહેવાનું અને આ પડોશીને કહેવાનું કે તું શક્તિ માગ ભાઈ, નહીં તો આ બુદ્ધિ આપણને કેવી રીતે છીનું પાડે ખબર પડે એવું નથી. અને કૃપાળુ દેવે તો જે વાત કરી છે ને એવું દાદા ભગવાન પણ બોલતા હતા કે જો મને કોઈ મારું હૃદય ઠારે હોય કૃપાળુ દેવ છે કે નહીં એની શોધમાં નીકળેલા એ. પણ પછી એમને ખબર પડી કે કૃપાળુ દેવ અત્યારે છે નહીં. અને તે વખતે એમણે નક્કી કરેલું કે જો આ મને મળ્યા હોત, કૃપાળુ દેવ જો મને મળ્યા હોત તો અમને હું ગુરુ કરત. ક્રમિક માર્ગમાં ગુરુ શિષ્યના વ્યવહારથી આગળ વધાય છે અને અક્રમ માર્ગની અંદર ગુરુ શિષ્યનો ભેદ નીકળી ગયેલો છે. એટલે આપણે બોલીએ છીએ કે હું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, પણ પુરુષાર્થ ધર્મ હાથમાં આવ્યો છે એટલે આપણે જેટલું દાદા ભગવાનના ત્રિમંત્ર થી લઈને અસીમ જયકાર થી લઈને 5 આજ્ઞા થી લઈને આપણે જેટલું દાદાના કયા પ્રમાણે ભક્તિ આરાધના કરીશું તો જ આ ગાડું પાટે ચડે એવું છે. કે બધાનો માલ જુદો જુદો છે, એટલે બધાએ પોતે જાગૃત રહેવું પડે. પૂઠે પૂઠે ચાલવું એ વીરોનું કામ છે. વીર પુરુષ એને કહેવાય કે એક વખત એમને ખબર પડી ગઈ કે આ મોક્ષદાતા પુરુષ છે, આ જ્ઞાની પુરુષ છે, એટલે પછી એને કશું બી વસ્તુ એને ગમે તેટલી ગમતી ચીજો હોય, માન મળતું હોય, આખી દુનિયાની સાહેબીઓ મળતી હોય, પરંતુ એના લક્ષમાં એક જ હોય, આજ મારો આત્મા છે, આજ મારો સર્વસ્વ છે. ખ્યાલ આવ્યો? એવો અંદર એને અંતરમાં એના ટકોરા પડ્યા કરે અને જેમ જેમ એની ઉત્કૃષ્ટતા વધતી જાય, ઉત્કૃષ્ટતા કહું છું, એના હૃદયમાં જેટલા એને ઉત્કૃષ્ટ ભાવો આવતા જાય એમ એમ એની બધી આંતરિક બધી શક્તિઓ ખુલ્લી થતી જાય. અને એ જ્ઞાનીને જેમ કહે ને કે એમને યાદ ના કરવા પડે, સહેજા સહેજ રહે, એવી રીતે. આ તમને ખાલી તમને દાખલો આપું છું સમજવા માટે કે શ્રેણીક મહારાજા મહાવીર ભગવાન પાસે ગયા નહોતા. આ મારા મારી સમજણથી બોલું છું, પણ દાદા ભગવાને કહ્યું કે ચેલના રાણી સત્સંગમાં જાય અને બધી મહાવીર ભગવાનની વાતો રાજાને કરતા અને એ વાતો સાંભળીને એક વખત એવો પ્રસંગ બન્યો કે મહાવીર ભગવાન જયારે મહેલમાં દર્શન આપવા ગયા, ઓનલી વન ટાઈમની વાત કરું છું, એ વખતે મન વચન કાયાની એકતાનો સમય હતો, એ વાત સાચી છે. અને એક જ વખત મહાવીર ભગવાને દર્શન આપ્યા
અને શ્રેણીક મહારાજાએ જે દર્શન કર્યા પછી એ એમના ચિત્તમાંથી જતા નહોતા. રાજપાટ રાણીઓ હોવા છતાં પણ મહાવીર ભગવાન ભૂલાતા નહોતા. એ દાદા ભગવાને આપણને પાંચમી આજ્ઞામાં આપેલું છે કે રાત્રે સુઈ જાઓ ત્યારે જેવું તમને દેખાય એવું મુખારવિંદ યાદ કરીને હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું બોલતા સુઈ જજો. એટલે જ્ઞાની પુરુષ પ્રત્યેની અનન્ય ભક્તિ એટલે અનેક પ્રકારે લખાય છે, પરંતુ મહાત્માઓએ આજ્ઞા એ જ ધર્મ છે. અને દાદાએ પણ કહ્યું છે કે પાંચ આજ્ઞા તે જ હું છું. તો આપણે એવી પ્રાર્થના કરી શકાય કે હે દાદા ભગવાન, મેં તમને જે રીતે કોટ ટોપીમાં ચિત્રપટથી લઈને જે રીતે તમારા દર્શન કર્યા છે, પરંતુ પાંચ આજ્ઞા રૂપી હે દાદા ભગવાન આપનું જે સ્વરૂપ છે એ દર્શન મને હવે પરમેનન્ટ થઈ જાય એવી કૃપા કરો. પાંચ આજ્ઞા રૂપી દાદા ભગવાનના દર્શન જેને થઈ ગયા તો એ પૂઠે ચાલ્યા બરાબર છે, એ પૂઠે પૂઠે ચાલ્યાનું પરિણામ છે. ઓહો હો, સરસ સરસ, બહુ સરસ. બીજું કયું? પૂઠે ચાલવાની વાત. ભૂલ થઈ, કોઈના માટે બે શબ્દો બોલાઈ ગયા, અવળા બોલાઈ ગયા, તાણીને બોલાઈ ગયા, પછી પાછળ ફાઇલ નંબર એક ને કહેવું જોઈએ, પ્રતિક્રમણ કરો. પ્રતિક્રમણ કરો. કારણ દાદા ભગવાન કહેતા હતા કે અમારી ઈચ્છા હોય નહીં, પણ કોઈક પૂર્વનો એવો હિસાબ હોય કોઈની જોડે, અને જો ભૂલે ચૂકે અમારામાંથી મુવા શબ્દ નીકળ્યો તો એનું કલ્યાણ થઈ જ જાય, પરંતુ એ સ્યાદવાદમાં આવતું નથી. એટલે અમારે એક બાજુ વાણી નીકળતી હોય તો બીજી બાજુ એની પડીકી જોડે દવા અમે કરતા હોઈએ. હવે સમજી ગયા વાત? સમજી ગયા. પૂઠે પૂઠે ચાલવું એટલે આ. બીજી વાત, પૂઠે પૂઠે ચાલવું એટલે શું, જે મને સમજાય છે તે કહું છું કે તમારે દાદા ભગવાને કહ્યું કે ફાઇલો તમારે ના હોય, એટલે કે ઘરમાં તમારું કામ કાજ વ્યક્તિ છોકરા જે કંઈ પણ હોય એ ફાઇલો તમારે ના હોય, પછી તમે જ્યારે એકાંતમાં એકલા બેઠા હો ત્યારે તમારે કેવી રીતે રહેવું? કે દાદા પાસે બેસવું, અથવા તો જે સંજોગો બધા પસાર થઈ ગયા એમાં આજ્ઞા ચૂક્યા એ જોઈ લેવું અને ત્યાં આગળ રિપેરિંગ કરવું. એટલે કે પૂઠે પૂઠે ચાલવું એટલે મને એવું સમજાય છે કે જ્ઞાની પુરુષ જે રસ્તે ચાલ્યા છે અને એમણે જે સુખ પામ્યા છે એ એમની આજ્ઞા, એમના વચનોની આરાધના અને એમને સમર્પિત થઈને આપણે ચાલ્યા જવું. એટલે કે એ રીતે જીવન જીવવું, જેને એક શબ્દમાં કહેવાય કે જાગ્રતપણે જીવવું. ઉદયાકાર ના થાય. બરોબર. હવે આ પુરુષાર્થ આપણને બધાને જરૂરી છે. જરૂરી છે, જરૂરી છે, સાચી વાત છે. કારણ કે સંજોગો આવવાના છે, એ છોડાવા જ આવે છે, પણ એ સંજોગોથી એ વિયોગ થઈ જાય એટલે આપણે છૂટી ગયા એવું ન કહેવાય. એ સંજોગમાં જાગ્રતપણે રહ્યા તો છૂટ્યા કહેવાય. ત્યાં મુક્તિનો અનુભવ થાય આપણને કે આ પ્રદીપને કેવી રીતે સુખ લાગ્યું, શેમાં સુખ લાગ્યું, એને કેમ ના ગમ્યું, કેમ આ વ્યક્તિનો વ્યવહાર સારો ના થયો, તેને કેમ અકળામણ થઈ ગઈ, આ વ્યક્તિ માટે કેમ બે શબ્દો બોલ્યા, અવળા કેમ નીકળ્યા, ફોર્સથી કેમ નીકળ્યા, એ બધું આપણને દેખાય ને પછી આપણે એને ટ્રીટમેન્ટ કરીએ કે તમને શોભે નહીં આ બધું, તમે મોક્ષે જવાનું છે, દાદા મળ્યા છે, હવે અમારી હાજરી છે, દાદા છે, તો બધું ચોખ્ખું કરો. હવે તમે તમે આ રિલેટિવની કિંમત મૂકી એટલે તમારા બધા બળાપા થયા ને, હવે શેની કિંમત મૂકવાની? રિયલ એટલે આજ્ઞાની, શુદ્ધાત્માની, જ્ઞાની પુરુષની. કે દાદા ભગવાન હોય તો આપણે આવું કરીએ? દાદા દરગલે ને પગલે આ ઘૂંટવા જેવું લાગે છે કે દાદા ભગવાન હાજર બેઠા હોય તો એમની સામે આપણે અમુક વ્યવહારો કરીએ ના કરાય? કરીએ
તો દાદા ભગવાન દેહ સ્વરૂપે છે કે તત્વ સ્વરૂપે છે? તત્વ સ્વરૂપે. તો દેહ સ્વરૂપે હતા એટલે તત્વ સ્વરૂપે દાદા ભગવાનની ઓળખાણ થઈ. હા બરોબર, કરેક્ટ. તો મય ભગવાન બેઠા છે કે નહીં? ભગવાન બેઠા છે. ભગવાન તો એ શુદ્ધાત્મા ભગવાન છે, તે દાદા ભગવાન છે, એ જ મહાવીર બાપા. આપણે બોલાય નહીં પણ બોલીએ છીએ વિધિમાં. તો અંદર 14 લોકના નાથ આપણી મય છે કે નહીં? છે છે છે. તો એની લાશ શરમ રાખવી જોઈએ કે નહીં? કરેક્ટ કરેક્ટ સાહેબ, બહુ સુંદર. આ વાત કેવી છે કે દાદા ભગવાન આપણને બધી રીતે પ્રોટેક્ટ કરેલા છે, ખરેખર આપણી પર કૃપા નિરંતર વર્ષે છે. પણ આપણા જો અંદરનો આપણું જો કાચું પડે તો દાદા જેટલું હલાઈ શકે એટલું હલાવે, પણ પછી તો કેટલું કરે? ખ્યાલ આવે ને? પૂટે પૂટે ચાલવું એ તો વીરોનું કામ. અને દાદાએ આપણને શું કહ્યું છે કે કવિરાજે લખ્યું છે, મહાત્મા વીર ના વારસદાર ભારત ભૂમિ પ્રગટ આત્મા સાડા બા, એવું કરી પદ લખ્યું છે. દાદા ભગવાન, દાદા ભગવાન મિલતા જીવન નો ઉદ્ધાર. આપણને વીર ના વારસદાર બનાયા છે. એ વીરપણું એમણે જે અમુક અંશે ખુલ્લું કર્યું છે એ ધીરે ધીરે સર્વાંશ ખુલ્લું થઈ શકે એવું છે. પણ જેમ જેમ આ પુરુષાર્થની દરેક ખૂણે ખૂણેથી વાતો આપણે સમજીશું, નબળાઈઓના પ્રતિકોમાં નબળાઈ ભલે નીકળી, સમજો આજે પ્રદીપભાઈને સમજો કે કોઈકની વાત નીકળી ને એકદમ એક્સાઇટ થઈને જે માલ નીકળ્યો, પણ પછીથી જેવો અવકાશ પૂરો થયો ને એટલે બધાના દાદાની હાજર કરીને બધા પ્રતિક્રમણ કરાવડાયા. નક્કી કર્યું કે દાદા ફરી આ નબળાઈ મને નથી જોઈતી, વ્યવસ્થિત શક્તિ જ કરતા છે. પેલો માણસ કામ ડિલે કરે છે એ વ્યવસ્થિત કરતા છે. એ આજ્ઞા ચૂકી ગયા, રિલેટિવ રિયલ ચૂકી ગયા એટલે ભડાકા થયા. જો આજ્ઞા હાજર હોત તો ભડાકો ના થાય. અને આપણે ભડાકા થાય પછી આવા પ્રતિક્રમણ કરવાના, પાછું જ્ઞાન રિપીટ કરવાનું. એટલે પૂઠે ચાલે. હવે હું દીપક આનંદજીને રિક્વેસ્ટ કરીશ કે પૂઠે પૂઠે ચાલ્યા ને એ પણ એકાદ બે કઈક આપણને થોડી હેલ્પ કરે. બરાબર ચાલશે ને? અરે અરે ચાલશે, સરસ. હા તમારે અમને જુદા નહીં મારો, ખોખા જુદા છે. મારા બોસ છે ને, મારા બોસ ઓફિસમાં મારા બોસ એમ કહેતા હતા, હાજી હાજી, ડોન્ટ ફોલો ફૂટસ્ટેપ્સ ઓફ અધર્સ, યુ વિલ નોટ લીવ યોર ઓન. એનો મતલબ શું થયો? બીજાના પગલે નહીં ચાલવાનું, પોત નહીં તો તમારા પગલા નહીં થાય. આ લક્ષણ કોનું છે? અજ્ઞાધારી નું કે અહંકારી નું, સ્વચ્છંદી નું? કઈ વાંધો નહીં, ડોન્ટ વરી, ગભરાશો નહીં. તો દીપક આનંદજી તો હસતા હસતા જ પૂછે, મને ગૂંચવે વાત તમને ગૂંચો, આપણે દાદા જોડે રાખજો. બીજાના પગલે પગલે ચાલુ તો મારા પગલા નહીં પડે. એ સ્વચ્છંદ ની નિશાની છે, અહંકારી ની નિશાની છે કે આજ્ઞાધારી ની નિશાની છે? હવે તો મેં ગુજરાતીમાં કીધું છે, બદામ ખાવી પડશે. હવે જવા દો, જો કહી દઉં, રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, પામ્યા એમ અનંત છે ભાખ્યું જીન નિર્દોષ. એટલે જો દાદાના પગલા થી આપણા પગલા પાડવા ગયા એને સ્વચ્છંદ કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે દીપક આનંદજી એવું કહેવા માંગે છે કે વ્યવહારમાં લોકોને એવું હોય કે જો આના પગલા પર હું ચાલીશ તો મારા પગલા કેવી રીતે પડે, તો મારી વાવા કેવી રીતે થાય? એટલે મારી વાવા કરવી હોય તો શું કરવું પડે? કે તમે હો કે દીપક આનંદજી ના કયા પ્રમાણે નહીં ચાલવાનું, એમને હા હા કરવાનું, પણ મારે ચાલવાનું મારી રીતે. એનું નામ સ્વચ્છંદ. એટલે દાદા ભગવાને કહ્યું કે મોક્ષે જવું હોય વ્યવહારમાં પણ જો તમે ગુરુને મળ્યા હો તો ગુરુની પાસે વિનય પૂર્વક રહેવું, નહીં તો એ જ્ઞાન ચડે નહીં. એટલે જો દાદા એ તો આપણને ગુરુ નથી થયા, એ તો આપણને અભેદ બનાયા છે. એટલે દાદાની આજ્ઞાને સિન્સિયર રહેવું, અને આજ્ઞા ના પડાય તો પોતાને 5 મિનિટ દાદા પાસે બેસીને શક્તિ માંગવી અને પ્રતિક્રમણ કરું, દાદા શક્તિ આપો મારે આજ્ઞાથી જ જીવવું છે.
મારે મારું કશું ચલાવવું નથી, મારું ચલાવ્યું એમાં મને એક દાડો સુખ આવ્યું નથી, નિરંતર ભવ ભટકામણ થઈ છે. કેવી ભવ ભટકામણ થઈ છે? ફક્ત જ્ઞાની પુરુષ જ એ કેવા છે કે ભવ ભટકામણ થી છોડાવે, છૂટેલા છે માટે, છૂટેલા છે, નિરહંકારી છે માટે, નિરહંકારી આત્મ સ્વરૂપે જીવે છે માટે, હાજી લઘુત્તમ પુરુષ છે માટે, લઘુત્તમ પુરુષ છે માટે, દેહાતીત દશા છે માટે, દેહાતીત દશા છે માટે, દેહ હોવા છતાં દેહમાં રહેતા નથી માટે, આ જગતમાં શિષ્યની ડેરાની પૈસાની સ્ત્રીઓની માનની તાનની કોઈ ભીખ નથી, એટલે સર્વસ્વ પ્રકારની ભીખ ગઈ છે માટે. સર્વસ્વ ભીખ ગઈ છે ખરેખર, એનું યાચકપણું ગયું, એ બીજાને યાચકપણામાંથી છોડાઈ શકે, બાકી કોઈ જ રસ્તો નથી. સમજ્યા? એટલે ધન્ય છે દિવસ અહો કે આપણને દાદા ભગવાન ને આ સત્સંગ બધું મળ્યું છે, કે આપણે એમને સિન્સિયર થઈએ અને શક્તિ માગી અને આપણું કામ કાઢી લઈએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બહુ બહુ સરસ ટોપિક કાઢ્યો ગીતાબેન. અંકિમભાઈ જશવે. જય સચ્ચિદાનંદ પ્રદીપાનંદજી. સ્વરૂપ વિજ્ઞાન 9 સૂત્ર નંબર 8751. બોલું. બોલો. બધા જ ધર્મો અપસેટ થઈ ગયા છે, સાથી ચોપડવાની દવા પી ગયા અને પીવાની ચોપડી, તેથી મહિના રોગ ના મટ્યા તેમ બહારના રોગ પણ ના મટ્યા. એટલે દાદા ભગવાન ને જે આ જ્ઞાન થયા પછી એમને બધું દેખાયું, હા, એટલે કરુણાથી બોલ્યા કેમ કે લોકોએ ધર્મ કરવામાં કશું બાકી નથી રાખ્યું, તપ ત્યાગ દાન ઉપવાસ બધું કર્યું છે પણ શું નથી કર્યું, તો કે પોતાની સમજણે કર્યું છે. શું કર્યું છે? પોતાની સમજણે. એટલે એમણે શું કહ્યું કે ચોપડવાની પી ગયા, એટલે એનો મતલબ શું કે છે? તો કે જે ધર્મ કરવાથી આપણા ક્રોધ માન માયા લોભ ઓછા થવા જોઈએ, હા, એની જગ્યાએ ફૂલ્યા ફાલ્યા. શું થયું? બરાબર, ફૂલ્યા ફાલ્યા. ઉપવાસ તપ કરવાથી, ત્યાગ કરવાથી આપણામાં સંયમ નામનો ગુણ ખીલવો જોઈએ, એની જગ્યાએ અસંયમ થયો. શું થયો? અસંયમ. એટલે જો આપણે દવા પીએ તો રોગ મટે કે ના મટે? હા, મટે. બરાબર. પણ ડોક્ટરે કહ્યું કે ચોપડવાની, તો ચોપડાય કે પીવાય? એ ચોપડાય. એટલે કહ્યું, એક એક જગ્યા પર લખ્યું છે કવિરાજે, પુસ્તકો જ વાંચીને બન્યા છે જે ચોપડી, ઘૂમડું રૂજાશે નહીં ભલે બાંધેલો પડી, જ્ઞાની વગર પીશ નહીં શાસ્ત્ર જેરી કો કડી, મારી નાખે અણસમજ ફૂટી જશે ખોપરી. પછી એનું કારણ બતાવ્યું, બોલનાર અલૌકિક, લખનાર ગૌખિક, વાંચનાર મૌખિક, સમજે નહીં લૌકિક. જ્ઞાની પુરુષ કયા આશયથી કયા નિમિત્તને આધીન શું કહેવા માંગે છે એ જો વાત એમના આશય પ્રમાણેની સમજાય નહીં તો એને ચોપડવાની પી ગયા કહેવાય. બરાબર. એટલે કે ચોપડવાની પી ગયા. જો દવા લઈએ તો તાવ ઉતરવો જોઈએ કાં તો માથું મટવું જોઈએ,
ભલે પછી ત્રણ ટાઈમ લેવી પડે એનો વાંધો નથી, કાં તો થ્રી ડેઝ સુધી લેવી પડે, પણ કોર્સ કર્યા પછી પણ જો રોગ નથી જતો તો આપણે સમજવું જોઈએ ને કે કાં તો રોગ ગંભીર છે કાં તો દવા બરાબર નથી. દાદા ભગવાન નું કેવું એવું છે કે આટલો આટલા ધર્મો બધા સારા છે, બધા સાચા પણ છે, પણ એના જે આશયો જે જ્ઞાની પુરુષ ના કે જે એના કોઈ પણ લીડર હોય મુખ્યા, એ શું વસ્તુ છે એ સમજે નહીં તો શું થાય, શું થાય? એટલે લોકો એ શબ્દો ને પકડ્યા છે ત્યારે દાદા ભગવાને કહ્યું શબ્દો નહીં, શબ્દનો મર્મ સમજવાનો છે, શબ્દનો અર્થ નહીં, શબ્દનો મર્મ સમજવાનો છે. એટલે એમણે એક સૂત્ર લખ્યું છે કે શાસ્ત્રોમાં જ્ઞાન છે પણ મર્મ જ્ઞાનીના હૃદયમાં છે. શું કે છે? શાસ્ત્રોમાં ધર્મ છે, શાસ્ત્રોમાં ધર્મ પણ છે પણ મર્મ જ્ઞાનીના હૃદયમાં છે. એટલે દાદા ભગવાને બહુ સ્પષ્ટ લખ્યું છે પ્રાત વિધિમાં કે તમે ભલે તમે ગમે તેવું હોય પણ તમે ભાવના કરજો કે મને પ્રગટ જ્ઞાની પુરુષ પ્રાપ્ત હો, પ્રાપ્ત હો, પ્રાપ્ત હો. કે જ્ઞાની પુરુષ એ બધી દવાઓને રોગને જાણે છે. આજે બધા ધર્મો 180 ડિગ્રી થઈ ગયા છે. એ ધીરે ધીરે આ દાદાની દ્રષ્ટિ જેમ જેમ આ બહાર ખુલ્લી થતી જશે, મહાત્માઓ બધા એના નિમિત્તો બનશે, તેમ તેમ પાછા 180 ડિગ્રી અપસેટ થયેલા છે તો પાછા અપસેટ થઈ જશે, એટલે સેટઅપ થઈ જશે. બરાબર છે, પણ એના માટે આપણે પરફેક્ટ થવું જરૂરી છે. બિલકુલ, ટેસ્ટેડ કહેવાય ને, શું કહેવાય? બિલકુલ. એટલે રોગ ગંભીર નથી પણ દવા ઊંધી છે, એવું છે. ગમે તેવો ગંભીર રોગ હોય પણ જો કોઈ ઈલાજ એને પરફેક્ટ કરનારા મળી જાય ને, કે દવા પરફેક્ટ મળે તો રોગ જાય જ એને, એ તો એને દવા જ ના કહેવાય. જો ધર્મ અમારાથી બોલાય નહીં, કે દરેક દેવોના દરેક ધર્મના દેવ લોકો છે, પરંતુ હું આ રિસ્ક લઈને તમને કહું છું કે ધર્મ ગુરુ અને ધર્મને માનનારા શિષ્યો એણે આટલું તો પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, હું તમારી આટલી ભક્તિ કરું છું પણ હજુ મારામાંથી ક્રોધ માન માયા લોભ ગઈ નથી, ચિંતા ગઈ નથી, બળતરા ગઈ નથી, હજુ મારામાં વિવેક વિનય પણ આવ્યો નથી, માટે તમે કૃપા કરો કે જેથી મારામાં બરકત આવે. પણ આ પ્રાર્થના કોઈ કરતું હશે ભગવાન પાસે? ના, રૂપિયા જોઈએ છે, નારિયેળ મૂકવું છે 25 રૂપિયાનું અને ચેક પાસ કરાવો છે 10 લાખનો. આ ઇન્ડિયા છે, ભગવાન ને નારિયેળ માં સોદા કરવા છે. એટલે સાચો ભક્ત કોને કહેવાય? તો દાદા ભગવાને કહ્યું સાચો ભક્ત ભગવાન ને પણ ખખડાઈ નાખે. ખખડાવે છે ભગવાન ને, ફફડે છે, ભગવાન થી તું ફફડ્યો, ભગવાન તો તું ઘાડું કાઢું ને તો તને ઉચકી લેવા ભગવાન, ની તો એને ભગવાન જ ના કહેવાય. બિલકુલ, ભૂલ કરે તો આ જગત ના લોકો ગાળો આપે, શિક્ષા કરે, અને ભગવાને આપણને શિક્ષા કરે તેને ભગવાન કેમ કહેવાય? દાદા કે ભગવાન તો કરુણાના સાગર હોય, કેવા હોય? અને એટલા માટે દાદા ભગવાન જયારે હાજર હતા ત્યારે કહેલું, શું કહેલું એ તમને કહો, હરીફાઈ કરવી હોય ને તો મારી જોડે કરજે, અમે પડવું હોય ને તો મારી હામે પડજે, જા તારું કલ્યાણ થઈ જશે. પણ જગત કોની હરીફાઈ કરે છે? કોઈ જ્ઞાની હરીફાઈ કરે છે? કોઈ દાદા જેવો થવું? ના, દાદા જેવો થવું એટલે ધોતી પહેરી ને ટોપી પહેરી નહી, દાદા જેવો થવું એટલે શું? કે એમનું જે હાસ્ય મુક્ત હતું, એમની જે વાણી હતી, એમનું જે જીવન હતું, એ બધા ગુણો મારામાં ખીલી ઉઠે. રાઈટ રાઈટ, ખ્યાલ આવ્યો? અને બધું પોસિબલ છે દાદા, કે બધું પોસિબલ છે તારી વારે વાર. એટલે એક શબ્દ બોલતા હતા એ પણ તમને કહી, હું કાચો પડી ગયો આટલા વર્ષે મને યાદ આવ્યું. દાદા કે છે માગ માગ માગે તે આપું, તું માગ તો ભૂલું, એક જ કલાકમાં તને મારા જેવો બનાવી દઉં. શું કહેતા હતા?
એક કલાકમાં તને મારા જેવો બનાવી દઉં, પણ એ સાંભળતો હતો. પણ આજે મને કોઈક વાર યાદ આવે છે તારે તો, કે મારે તો કોઈને કઈ જ્ઞાન આપવું નથી, પણ દાદા જેવો પ્યોર થઈ ગયો તો મારો તો ઉકેલ આવી જાય જગત માંથી. આપણે મહાત્મા લક્ષમાં રાખવાનું, પરંતુ બધા ધર્મો ધીરે ધીરે આ જે અપસેટ થયેલા છે, જે અનાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર, વ્યભિચાર, પૂજાવાની કામનાઓ, લક્ષ્મીની લૂંટબાજો, જે બધું ચાલ્યું છે એ બધા એમના કર્મો ખપાઈને જતા રહેશે, અને ધીરે ધીરે બધો નવો ફાળ આવશે પાછો. એટલે કવિરાજે એક પદ લખ્યું છે, એ જો દીપક વદે સુણ મંદિરે મૂર્તિ, એક પદ છે ને દીપક આનંદજી, મહાવીર શિવને મહાવીરની કરો છો ઉધારાધન, પછી ક્યાં રીજે શિવ, એ બધું લખ્યું છે, બહુ મસ્ત પદ છે. એટલે કે ભગવાન ની પ્રતિષ્ઠા કરી છે, પણ મંદિરોમાં ઉધારાધન ચાલે છે. શરૂઆત કેવી રીતે? વધે સુણ મંદિર, વધે વધે, હા વધે, ઓકે, વધે સુણ મંદિરે મૂર્તિ, એવું કરીને કઈક પદ છે. એટલે આ બધું જયારે તમે પૂછો એટલે મારે વાણીમાં આવી જાય, પણ મારે આ પ્રતિક્રમણ થાય નહીં, કારણ કે તમે મને કહો આટલું બેસ્ટ એજ્યુકેશન અને મંદિરમાં ધક્કાધક્કી થાય, ધક્કાધક્કી, કોઈની માં, બેન, વડીલ, ફાધર, છોકરા કોઈ પણ હોય, તમે ભગવાનના દર્શન કરવા માટે ધક્કા મારવા છો કે દર્શન કરવા આવ્યા છે? તમે સાચો વ્યવહાર જ નથી શીખ્યા, તો હવે ગુરુને દોષ દેવો, મા બાપ ને દેવો કે કોનો દેવો, શું કરું મને કહો. જો એ પદ કાઢ્યું છે સાહેબ, બે દીટી ગઈ, જો વદે સુણ મંદિરે મૂર્તિ ઈશન મહાવીર ને શિવની કરો છો ઉધારાધન, પ્રતિષ્ઠા ત્યાં નથી પડતી. જોયું જગત સુખ ઈચ્છુકી ભિક્ષુ અમોને પ્રાર્થે મતલબથી, કરે ભક્તિ જ અર્થાર્થી, અમે થાક્યા લબજબથી. છે ને બધું આ પદ, તમે આપણને, આપણે પ્રાર્થના કરીએ કે હે દાદા ભગવાન, હે સિમંદર સ્વામી પ્રભુ, હે સર્વે દેવીઓ, બધા પોતપોતાના ધર્મને સાચી સમજણથી ભક્તિ કરે, અને પોતે પોતાના કુળ દેવી દેવતાઓને પણ પ્રાર્થના કરે, અને આખા વિશ્વમાં સુખ શાંતિ થાય, અને બધા મોક્ષ માર્ગે આગળ વધે, આગળ વધે, લોકોને સાચી સમજણ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના આપણે કરવી, સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થાય, બસ ફિનિશ. આપણે બાકી કોઈની કુઠલી નિંદામાં પડવા જેવો નથી. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી, રજની અંકલ, પ્રદીપ આનંદજી, જય સચ્ચિદાનંદ. મારે આ ચરણવિધિનું એક વાક્ય છે તેના વિશે સમજવું હતું, કે આપણે જ્ઞાની પુરુષ પાસે શક્તિ માંગીએ છીએ કે ડખો ડખલ કરું નહીં એવી શક્તિ આપો, અને એના પહેલાનું વાક્ય એવું છે કે સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે ને પરાધીન છે તે જ્ઞાન મારા હૃદયને વિશે સંસ્થાપિત રહો. પછી કહીએ છીએ ડખો ડખલ કરું નહીં એવી શક્તિ આપો, અને પછી કેવળ દેખભાળ કરવાની મને શક્તિ આપો. અચ્છા, તે એ એમાં મારે સમજવું હતું કે આપણે મહાત્માઓ માટે જ્ઞાન લીધા પછી ડખો ડખલ શું છે. મને એવું સમજાય કે આપણે કોઈની, કોઈનો પણ વ્યવહાર ના ગમે ત્યારે જે બુદ્ધિ ઉભી થાય છે કે આને આવું ના કરવું જોઈએ, આવું છે કેમ કરે છે, તે બધી ડખો ડખલ કહેવાય. એટલે જે પણ આજ્ઞાની બહાર લઈ જાય એ બધું ડખો ડખલ કહેવાય. અને તો ત્યાં આગળ પછી કેવળ દેખભાળ કરવાની શક્તિ આપો, એટલે આ ડખો ડખલ ને દેખભાળ એ મને સમજાવો. એટલે આ કેવું છે કે આપણો સ્વભાવ, આપણું સ્વરૂપ કેવું છે કે હું શુદ્ધાત્મા છું, બરાબર છે,
સુધાકરનો સ્વભાવ શું? તો કે જ્ઞાતા દ્રષ્ટા. બરાબર. હવે દાખલા તરીકે માનો કે આપણે ઘરમાં બેઠા હોઈએ કે કોઈ પણ ક્ષેત્રમાં હોઈએ, તો પછીથી આપણી આંખ સામે કોઈ વ્યવહાર થતો હોય તો પછીથી એ જોઈને સાંભળીને અંદર બધા પરિણામો ઉભા થાય. બરાબર. હવે એ જે પરિણામો ઉભા થાય એને પર પરિણામ કહેવાય. શું કહેવાય? પર પરિણામ એટલે આ પડી પડોશીની અંદર ઉભી થયેલી અવસ્થાઓ કહેવાય. એને અંદર ઉભું થયું એને સૂક્ષ્મ કહેવાય. કેવી કહેવાય? સૂક્ષ્મ કહેવાય. સૂક્ષ્મ અવસ્થાઓ બધી ઉભી થઈ, પછી અંદર એનો ફોર્સ વધી ગયો અને આપણે શુદ્ધાત્મા પદ માંથી ખસી ગયા અને દાખલા તરીકે ધક્કો વાગ્યો, મન બુદ્ધિનો બધાનો ક્રોધ માન માયા લોભના ધક્કા વાગ્યા અને પછી આપણે પેલા લોકો જે વ્યવહાર કરતા હોય એની અંદર આપણે ઇન્વોલ્વ થયા. બરાબર. એ ડખો કર્યો કહેવાય. શું કહેવાય? એ ડખો કર્યો. પેલા દખલ કરી અંદર એન્ટર થાય એને દખલ કહેવાય, અને એ દખલ કરો એટલે ડખો થઈ જાય. શું થઈ જાય? તમને ના શોભે, પછી એમાંથી ડખો ઉભો થાય. તો કે શું ડખો ઉભો થાય? કે તમે શું કરો, માથા કૂટ કરો છો, તમે શેના માટે આનો પક્ષ લો છો, તમે સાચી વાત જાણો છો, એટલે પછી આપણે ના થી હોય ત્યાંથી ફાઇલ ઉભી થઈ ગઈ. એ સ્થૂળ સંજોગ કહેવાય. બરાબર. આંખ સામે સ્થૂળ સંજોગ આવ્યો પણ એ સંજોગોને જોઈને આપણી અંદર સૂક્ષ્મ સંજોગો ઉભા થયા અંતસ્કરણમાં, અને પછી આપણને અંદરથી ધક્કો વાગ્યો એટલે શુદ્ધાત્મામાં રહેવાની જગ્યાએ, આજ્ઞામાં રહેવાની જગ્યાએ, પોતાની જાતને પુરુષાર્થ સમજાવવાની જગ્યાએ આપણે પેલા બે ના વ્યવહારોમાં દખલ કરી. બરાબર. એટલે આખું જગત દાદા કે છે આ ડખો ડખલ કરું નહીં એવી શક્તિ આપો. એટલે શું સમજાય છે મને કે ભાઈ બધા સંજોગો તમારી આંખ સામે બન્યા કરશે પણ તમે તમારા સ્વરૂપમાં રહો અને તમારા સ્વરૂપમાં રહી અને તમે આ બધો ઉકેલો વસ્તુને, એટલે કે પાંચ આજ્ઞા સાથે વ્યવહાર ઉકેલો અને બને ત્યાં સુધી કોઈ પૂછે નહીં તો બોલવાનું જ નહીં. જે જવાબ આપો તો પછી સામે બીજા બે પ્રશ્નો આવે કે નહીં? આવે જ આવે. સામે આપણી વાણી એને કઈ સમાધાન આપશે એવી ગેરંટી નથી. એટલે આપણે શું છે કે દાદા ભગવાને કહ્યું કે નિરંતર આત્મામાં રહેવું અને બને ત્યાં સુધી આપણું કામ કાઢી લેવા જેવું છે. હા, તો મને દેખભાળ કરવાની મને પરમ શક્તિ આપો. એટલે શું દેખભાળ કરવાની? તો કે આપણો સ્વભાવ જ જોવા જાણવાનો છે. એટલે કોઈનો વ્યવહાર જોઈને સાંભળીને અંદર ઊભું થયું તેને જોવું જાણવું, પછી એના ધક્કા વાગ્યા તેને જોવું, પછી બેના વ્યવહારોમાં દખલ કરી તે જોવું, પછી કોના પક્ષમાં બોલે છે તે જોવું, કેવું જોશથી બોલે છે તે જોવું, પૂર્વગ્રહથી બોલે છે, અભિપ્રાયથી બોલે છે તે જોવું, પછી પોતે કોનું રક્ષણ કરે છે ભૂલોનું તે જોવું, પોતાનું અંદર પોતાને માન ખાવા માટે કરે છે તે જોવું, કયો કશાય કામ કરે. એટલે આ દેખભાળ કરવાની પરમ શક્તિ આપો. એટલે શું? તો કે હું અનંત દર્શન વાળો છું, હું અનંત જ્ઞાન વાળો છું. એટલે આ બધા સંજોગોમાં આપણી મય કઈ પ્રકૃતિ કામ કરે છે, આ બહાર કેવી રીતે રોલ થાય છે, બધું સ્થૂળતમથી સૂક્ષ્મતમ સુધીની તમામ સંસારી અવસ્થાઓનો હું જ્ઞાતા દ્રષ્ટા માત્ર છું, ટંકો ઉત્કીર્ણ છું, આનંદ સ્વરૂપ છું. પણ આ ધીરે ધીરે બેન આપણે પુરુષાર્થ કરતા જઈએ. હું તમને એમને તમને વાત કરું કે આપણે જગતથી નથી છૂટવાનું, આપણે આપણી પ્રકૃતિથી પહેલા મુક્ત થઈ જવાનું છે. આપણી પ્રકૃતિ ચોખ્ખી થઈ જાય તો આપણે જગતથી મુક્ત જ છીએ. ખ્યાલ આવ્યો? આ વિતરાગોની દ્રષ્ટિ છે. એટલે તમે ઘરમાં બેઠા હો કે કંઈ પણ હોય ને તો તમારે એક વાર જોવાનું કે આજે મારે બધાના શુદ્ધાત્મા જોવાના છે, અને તમારા પડોશીને કહી દેવાનો આજે એક શબ્દ બોલતા નહીં, કસમ પડતા નહીં, કોઈનો પક્ષ લેવાનો નથી તમારે. એટલે પછી જે બનતું એને જોયા કરવાનું. કઈ ઘરમાં નુકસાન થતું હોય, કઈ પડતું હોય, કઈ ઢોળાતું હોય, કઈ કઈ થતું હોય, કોઈ બગડતું હોય, આ બધું જોવો ને આપણે.
ભાઈ તે વખતે અંદર બધા પરિણામો ઉભા થશે, અને આટલી સમજ નથી પડતી, આટલું ના કરાય, આમ ના કરાય, તો આપણે તરત વ્યવસ્થિત કરતા છે, કહ્યું છે ને આપણે આજે જ્ઞાનથી રહેવાનું છે, તો એને જોયું જાણ્યું કહેવાય. પોતે પોતાની પ્રકૃતિને જોવાની છે. પણ એક મિનિટ મને પૂછવા દો કે એ તમે જોવા જવાનું કહો, પણ મને મારો 9 યર્સ ઓલ્ડ સન છે તો એને તો ટોક ટોક કરવાનું પણ એ મારી ફરજ આવે ને, પણ એટલે એમાં જોવા જવાનું ના કરાય ને, રાઈટ? કારણ કે આખો દિવસ ઘરમાં એ જ ચાલતું હોય, એ આવે ત્યાંથી કે એને આ કરવું જોઈએ, એને આ કરવું જોઈએ, એને આ કરવું જોઈએ, એને આ કરવું જોઈએ, એમ જ. જો આપણે એઝ એ મધર જે રોલ કરવાનો છે એ કરવાનો, પણ તમે કોઈ પણ વસ્તુને ટોક ટોક કરો ને એટલે માણસને અંદર કઈ ઇફેક્ટ થાય છે એ આપણે જોવી જોઈએ. તો પહેલા પહેલો એક્ઝામ્પલ આપણી જાત પર મૂકવાનો કે કોઈ પણ હું તમને કાયમ કહું પાંચ આજ્ઞામ રહો, પાંચ આજ્ઞામ રહો, પાંચ આજ્ઞામ રહો, તો શું થાય તમને? તમને પછી બેહુ થઈ જાય, તમે પછી એને ગણકારો નહીં, અનુભવ પણ થવા દેવાનો. આપણે જો હવે દાખલા તરીકે માનો કહું કોઈ જગ્યા પર હો અને કોઈ વ્યક્તિ કહું તારે આ ભૂલ છે, તારે આ ભૂલ છે, તારું આ ઠેકાણ, એટલે છે ને પછી મને જ્યારથી જોયે ને તારે એ બહાર બધો વ્યવહાર કરે પણ અંદર થી દરવાજા લોક કરી દે, આમની કોઈ વાત સાંભળવાની જ નહીં. ખટપટ કરી પણ ક્યારેય પણ કોઈને એવું નથી બોલતું પાંચ આજ્ઞામ રહું છું તો પાંચ આજ્ઞામ રહું છું એવું નતા બોલતા, પણ એ શું કેતા હતા, આ બધા મહાત્માઓ બધા નિરંતર પાંચ આજ્ઞા મારે છે બોલો, એટલે આંગળી ઊંચી કરો તો બધા આંગળી ઊંચી કરતા હતા. પછી દાદા ભગવાન જાણતા હતા એટલે શું કે ખબર છે, આ બધાને નિરંતર દાદા યાદ રહે છે, ભાઈ દાદા યાદ રહે છે ને, તો કે દાદા કે હા દાદા યાદ રહે છે, એટલે દાદા જાણતા હતા કે અત્યારે આ લોકોની શક્તિ દાદા યાદ રહે ને એટલી ઇનફ છે, એ ધીરે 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 પછી આ આજ્ઞા સમજશે ને આમ કરતા કરતા ડેવલપ થશે. હવે આ મારું અનુમાન કહું છું હા. એટલે દાદાએ બહુ જ પ્રેમથી બધાને રાખ્યા અને જરૂર પડે ત્યાં ખટપટ પણ કરી અને જીવીને દાખલો દીધો. આપણે ખરેખર લોકોને સુધારવાની જરૂર નથી એવું નથી કેતો, પણ આપણું જીવન જોઈને શીખે ને એના જેવું ઉત્તમ એક નહીં. એટલે મારે જ સુધારવાનું, એટલે એનાથી એવું નથી કેતો, આઈ એમ સોરી, હું એવું નથી કેતો, પણ આપણે કારણ કે ગોડ ઇઝ એવરી ક્રિએચર એટલે એમાં આત્મા છે જ, અને એ બી કર્મોની પોટલી છે, એને બી વ્યવસ્થિત શક્તિ જ ચલાવે છે, પણ આપણી નોર્માલિટી હોવી જોઈએ. અને એની રીત હતી, દાદા ભગવાનનો પ્રસંગ કહો, દાદા ભગવાનને ખિસ્સા કાતરું મળતા હતા, ચોર મળતા હતા, બધા ઘણી જાતના લોકો મળતા હતા. દાદા એને કે આવો બેસ ભાઈ, પછી દાદા પૂછે કેમ ચાલે છે, શું કરે તું, પછી તો બધું કહી દે દાદા આગળ કે દાદા મારો તો ચોરીનો ધંધો છે, તો દાદા કેમ, પછી દાદા કે શું કરે તું, પછી બધી વાત કરે કેમ ચોરી કરે, તો પછી બધી દિલની વાત કરે, દાદા કઈ ધંધો ના બને, હું આ બધું કરું છું કે છે આટલા વર્ષથી, પછી દાદા એટલું જ પૂછે તને આ ચોરીનો ધંધો કરવો ગમે છે, તો કે દાદા નથી ગમતો, એમ સાર તાર તારે જે દાડે તમે મેં કઈ તારે ઈચ્છા હોય તો તું મને આવજે, હું તો આપણે રસ્તો કરી આપીશ. તને અંદર થઈ જવું જોઈએ કે હવે મારે આ ધંધાથી છૂટવું છે, દાદા એનો ભાવ જાણી લેતા હતા. દાદા તો કોઈ બી ભેગો થયો કે ના થયો, 10x10 ની રૂમમાં બેસીને દાદા કે હું આખા જગતનું કલ્યાણ કરું છું, એટલે કેવી રીતે જીવતા હશે. તો આપણે પણ આપણા બાળકો હોય કે કોઈ પણ હોય એક્સાઇટ પણ થઈ જવાય, હું ના નથી કહેતો, મમતા છે, પૂર્વ હિસાબો છે, પણ આપણે એવું નક્કી કરવું કે એને નોર્માલિટીમાં વાત કરવી, પછી એ વાત કરીને પછી બંધ રાખવાનું. પણ એમાં એવું થઈ જાય કે હું નહીં કહું તો નહીં જ કરે, એટલે અંદર એ આપણી માન્યતા છે, એ આપણી માન્યતા છે, માન્યતા છે, એવું છે નહીં બરાબર. એટલે આપણને શું છે, આપણી સમજણ હોય, મમતાને કારણે હોય, પોતા મારો દીકરો છે એટલે હોય, બધું હોય, દરેકને હોય, પણ મોક્ષે જવું હશે તો દાદાની દ્રષ્ટિ સમજવી પડશે.
જો તમે એનામાં શુદ્ધાત્મા જોઈને દાદાને પ્રાર્થના કરશો ને કે હે દાદા ભગવાન તમે એની પર કૃપા કરો કે હું મને બોલતા નથી આવડતું, મારા વ્યવહારથી એને દુઃખ થાય છે અને મારું બગડે છે, મારી પ્રતિક્રમણ થતા નથી, હે દાદા ભગવાન તમે એની કૃપા કરો કે તમે એને તમારા પ્રમાણે બનાવી દો કે એનું જીવન સરસ થઈ જાય અને મોક્ષ આગળ વધે. તો દાદા એ ઉપરથી કામ કરે, આપણે કોઈ હપત તૈયાર નથી, આપણે બધું પોતે જાતે જ કરવા તૈયાર થઈ ગયા છે, કારણ કે કરતાપણાનો માલ ખરો ને. આપણે શું છે કે નિમિત ભાવે બધું કરવું જોઈએ પણ કરતા ભાવે કરે ને એટલે પ્રોબ્લેમ આવે છે, પણ થોડું દાદાને હોપવું જોઈએ. મને તો આટલું સમજાય કે ન ભૂતો ન ભવિષ્યતિ એવા દાદા ભગવાન અને આવું અક્રમ વિજ્ઞાન 10 લાખ વર્ષે પ્રગટ થયું છે, તો આપણે એનો ભરપેટ જે રીતે લાભ લેવાય જ્ઞાનથી, સત્સંગથી, પદોથી, આપતા પુત્રો મહાત્માઓની સમજણથી બધાનો લાભ લઈને આપણું કામ કાઢી લેવાનું. તમે આજે દાદાને પ્રાર્થના કરજો કે આ દીકરો છે હું મારો માનું છું પણ હું માફી માંગુ છું, વ્યવહારથી મારો દીકરો છે પણ દાદા તમે કૃપા કરો એનું બધું રાગે પાડો, મારે હવે અથડામણમાં ઉતરવું નથી. બહુ સરસ હું કરીશ ચોક્કસ. તમે જો દાદાને પ્રાર્થના કરશો ને તો તમને કહું ને તો દાદા તમારું જ ફાયદો થશે ને એને ફાયદો થશે. ભલે ડિસ્ચાર્જ છે એટલે માલિકી ભાવ દેહ પ્રત્યે હોય, એટલે ઘર પ્રત્યે હોય, એટલે આપણા દેહ ને લગતી દરેક વસ્તુ પ્રત્યે માલિકી ભાવ હોય, અને જ્યાં માલિકી ભાવ સાથે કોઈ પણ વ્યવહાર થાય ત્યાં કલ્યાણ થાય નહીં. આપણે કોઈના માલિક થવું નહીં, દીકરાના મમ્મી વ્યવહારથી રહેવું અને વ્યવહારથી બધા રોલ આ શરીરને કહેવાનું બધું કરો, એનું ધ્યાન રાખો, ખવડાવો, ધ્યાન બધું કરવાનું, પણ હું મમ્મી છું કરીને એની પર એટેક નહીં થવો જોઈએ. ચારિત્રવાન બનાવો, એને તમારા એના પરમાણુમાં તમારી ભક્તિ ઉત્પન્ન કરો, એને જગત કલ્યાણ નો નિમિત્ત આ મધર તરીકે આ રોલ કરવાના છે, તારે એને એન્જિનિયર બનાવો છે, એને રૂપિયા કમાવા છે, એને ગાડીઓ અને ફ્લાઇટોમાં ઉભું છે. આપણે ભલે મહાવીર ભગવાન જેવી દીક્ષા ના અપાઈએ પણ થોડું ઘણું તો કઈ કરાય કે ના કરાય. બહુ સરસ, બરાબર છે. આ તો બધી બહેનો ને કરવા જેવું છે. અને અત્યારે છોકરાઓને જો સૌથી હેલ્પિંગ કોઈ હોય ને તેના મા બાપ છે, પછી જેવો મોટો થશે પછી બહારની દુનિયામાં તો એને કોણ કેવા મળશે શું ખબર છે. બરાબર. એટલે તમે થોડી મહેનત કરજો. અત્યારે કેટલા વર્ષનો છોકરો? 9 વર્ષનો છે. એટલે બહુ નાનો કહેવાય. પછી માથે હાથ મૂકી છે ને, ઊંઘી ગયો હોય ને ત્યારે ત્રિમંત્ર બોલજો, અસીમ જયકાર 2-5 વાર બોલજો, દાદાના સિમંદર સ્વામી પ્રાર્થના કરજો કે એને કળિયુગ નો રંગ ના લાગે એવું કરી આપજો, કહીએ દાદાનો રંગ લાગે એવું કરો કહીએ. તમે બહુ સરસ. હા, કેશો તમે એક દાડો રોજ ને એક દાડો કેજો. રોજે કરીશ, કારણ કે મહેનત તો છોકરા માટે કરીએ છીએ પણ રોંગ રીતે કરીએ છીએ. આ તમે રિલેટિવ માં રાઈટ કહેવાય, રિલેટિવ માં. આપણે સમય કઈ વાંધો નહીં પણ તમારું મધર પણું છે ને સાર્થક થવું જોઈએ, નહી તો માં બનવાનો કોઈ મતલબ નહીં. એટલે એક તમને સૂત્ર કહી દઉં, જનની જણજે ભક્તજન કા દાતા કા સુર, દાનવીર હોવો જોઈએ કા સુરવીર હોવો જોઈએ, નહીં તો રેજે વાંજણી, મધ ગુમાવીશ નૂર, તારી શક્તિઓ વેસ્ટેજ ના કરીશ. આ બધા જો આવા
ખૂંખાર બનવાના હોય, લોકોના પૈસા લઈને પાછા ના હાલવાના હોય, લોકોને છેતરો એવો ના કરીશ કે. સમજ્યા વાતને? હા સમજી. ચલો તમારી વિદે મને બહુ આનંદ થયો. તમે દાદા ભગવાનને પ્રાર્થના કરજો પણ. હા હા ચોક્કસ ચોક્કસ. અમે દીક્ષા લેવા નહીં આવીએ, અમે માંગીશું ને કે દીક્ષા આપો. હા બહુ સરસ આપ્યું મને, હું ચોક્કસ કરીશ. જય સચ્ચિદાનંદ. કરજો કરજો. હા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શીતલ ઇન એડિશન હવે 9 PM વી આર એમ્ફસાઇઝિંગ ઓન ટાઈમ ટેબલ. If you make a timetable between you and your children, then you follow and he follows, then you'll be in good shape. Jai Sachidana. Ha, Jai Sachidana. Kiribai. Jai Sachidana. Pradeep Anandji, Jai Sachidana. Oh, Jai Sachidana. Jai Sachidana. Bolo, bolo. Jai Sachidana. નુકસાન નહીં કરે પણ સુખ ને આવરે, સુખ ને આવરે. મય જે સુખ સ્વયં સુખ ઉત્પન્ન થવું જોઈએ તે ના આવવા દે. બરાબર છે. પછી મને જાણવા મળ્યું કે ભાઈ આ હજુ કામમાં ભલીવાર આવતો નથી, એટલે હું જ્યાં સુધી એ વસ્તુ મને યાદ નથી ત્યાં સુધી હું શુદ્ધાત્મા છું, નિધિ ધ્યાસન છે, રિલેટિવ રિયલ જોઉં, એ બધું બધી ગોઠવણી ચાલતી હતી. પણ જેવું એ બધું પાછું ઉભું થયું મય, એટલે પછી કોમ્યુનિકેશન કર્યું, અને કોમ્યુનિકેશન કર્યું એટલે મેં જોયું કે સર આ તો લબડાવે છે, એટલે મય ભડકો થયો. બરાબર. ભડકો થયો એટલે શું થયું? તો કે મારું પોતાનું સુખ જે હું નિરાંતે જે બેઠો હતો ને એ મારું સુખ જતું રહ્યું. બરોબર. ક્રોધ માન માયા લોભ બધું આવી ગયું અંદર. એટલે કોઈ પણ વસ્તુમાં રિલેટિવમાં આપણે કોઈનું પણ વેલ્યુ મૂકીએ અને આપણા ધાર્યા પ્રમાણે ના થાય એટલે આપણને દાખલા તરીકે પરિણામો ઉભા થાય. જો ધાર્યા પ્રમાણે થાય તો પણ એ રિલેટિવ સુખ ના થાય તોય ત્યાં આત્માનું સુખ આવે નહીં. બરાબર. હવે દાખલા તરીકે હું આપતો પુત્ર છું અને તમે દાખલા તરીકે હું ખુરશી પર બેઠો અને તમે મને ચાંદલો કરીને માળા પહેરાવો અને તે વખતે હું શુદ્ધાત્મા છું અને આ પ્રદીપભાઈ ને પહેરાવે છે, હું આનાથી જુદો છું ના રે, તો મને આત્માનું સુખ ના આવે. સમજી ગયા? મહાત્માઓની વચ્ચે પગે લાગો અને જય સચ્ચિદાનંદ કરો, હું તમને કરું, તમારું મોડું હસ્તું ને મારું હસ્તું, પણ જો હું શુદ્ધાત્મા છું અને આ પ્રદીપ ને પગે લાગે છે, પ્રદીપ રોલ કરે છે, એ જાગૃતિ ના રહી એટલે મારા આત્માનું સુખ ગયું. બરાબર. સરસ સરસ. હવે આ દાદા ભગવાને શું કહ્યું છે કે પોતાનું રિયલ સ્વરૂપ એટલે પરમેનન્ટ, એ રિયલ સ્વરૂપ છે અને બહારનું રિલેટિવ છે. એ તો રિલેટિવ ને રિલેટિવ તરીકે જેટલું જેટલું સમજાતું જાય તો રિયલ આપણને સુખ આપતું જાય અને રિયલ તરફની શ્રદ્ધા પાકી થતી જાય. બરાબર બરાબર. દાદા ભગવાન ની કૃપા છે આપણા પર બધા પર છે કે નહીં? ઓન ના કરતા. હા બોલો. સહાયક સંકેત ને ઉપસમ સંકેત એ બે વિષય નો પ્રદીપ આનંદજી શાસ્ત્રોમાં ક્રમિક માર્ગમાં સ્ટેપ બાય સ્ટેપ પુરુષાર્થ કરવાથી સંકિત થાય, ક્ષયોક્ષમ થાય, ઉપશમ થાય. એટલે કે જે સંકિત થયા પછી દાખલા તરીકે ક્ષય પણ થાય, ખ્યાલ આવ્યો? એને ક્ષયોક્ષમ કહેવાય.
અને સહાયક એ આવન જાવન વાળું છે. કેવું છે? આવન જાવન વાળું. હા, અને સહાયક સમકિત એટલે આ અક્રમ વિજ્ઞાનમાં દાદા ભગવાનની કૃપાથી જે સમકિત હું શુદ્ધાત્મા છું એ જે પ્રાપ્ત થાય છે એટલે ટોટલી પાપો ભસ્મીભૂત થાય છે. ફક્ત બરફ જેવા કર્મો ભોગવવાના રહે છે અને એને પ્રતિતિ બેસી જાય છે. શું બેસી જાય છે? પ્રતિતિ. પ્રતિતિ બેસે છે અને અહંકાર ટોટલી જતો રહે છે. કયો? તો કે ચાર્જ અહંકાર. જયારે ક્રમિક માર્ગમાં છેક સુધી અહંકાર હોય છે એટલે અહંકાર થી અહંકાર ની શુદ્ધિ થતી થતી આગળ જાય. એટલે ક્રમ માર્ગમાં સમકિત, સમ શક્તિ, ઉપસમ સમકિત એ બધા એના સ્ટેપ છે બધા, બરાબર. અને સહાયક સમકિત એટલે કોઈ પણ સંજોગોમાં જાય નહીં, આયા પછી જાય નહીં. એટલે કમ્પલસરી મોક્ષે જવાનું ફિક્સ. વધારામાં વધારે 15 ભાવ. પ્રતિતિ રૂપે તમે કહ્યું પણ એ લક્ષ અને અનુભવ, એ લક્ષ એટલે શું? લક્ષમાં પ્રતિતિ છે ને, એ લક્ષ અને અનુભવ એટલે કે જો હું શુદ્ધાત્મા છું એ પ્રતિતિ થઈ એટલે નિશંકપણું થયું. શું થયું? નિશંકપણું, પોતાના સ્વરૂપ પ્રત્યેનું નિશંકપણું. એ જ્ઞાની પુરુષની કૃપાથી થયું. પછી લક્ષ અનુભવ એટલે કે આપણને જેટલું જેટલું શુદ્ધાત્મામાં હું રહું એ પછી મને અનુભવ થાય પોતાના સ્વભાવમાં રે, સ્વરૂપમાં રે. તો કેવો અનુભવ થાય? તો કે તમને એનો પ્રમાણ કહું, મને જેવું સમજાય છે. પછી હું દીપક આનંદજીને કહીશ. તો કે હું એકલો બેઠો હોઉં અને મારો આખો જે હું શુદ્ધાત્મા છું કરીને માથાના વાળથી લઈને પગના તળિયા સુધી હું જેવી રીતે આ મારો ઉપયોગ એટલે મારું ચિત્ત આની અંદર ફરતું હોય તો આ દેહથી જુદો છું, પગથી જુદો છું, નાકથી જુદો છું, આંખથી જુદો છું, દાંતથી જુદો છું, એ બધું મને મારા પ્રકાશમાં, પ્રજ્ઞાના પ્રકાશમાં બધું આછું પાતળું આછું પાતળું એ જુદું છે એ મને જણાય. એટલે છૂટાપણાનો લક્ષ અનુભવ પ્રતિતિ. પણ પ્રતિતિ ના હોય તો પછીથી લક્ષ આવે કેવી રીતે? અને લક્ષ ના હોય તો અનુભવ થાય કેવી રીતે? જુદો છું એ બધા પ્રયોગોમાં જતો જાય એ જેમ એમ પછી એને બધો અનુભવ ને લક્ષ બધું રહ્યા કરે. જેટલું લક્ષ આ પૂતગલ પ્રત્યે રહ્યું કે હું શુદ્ધાત્મા કે પ્રજ્ઞા પ્રકાશમાં જુએ તો પછી એને છૂટાપણાનો અનુભવ વર્ત્યા કરે. અને ઉપસમ સમકિત, ઉપસમ ઉપસમ થયેલું હોય એ પછીથી કેવું હોય? તો કે જે આ દેવતા હોય ને, દેવતા એને પવન આમ તમે જુઓ તો દજાય નહીં, ઓલવાઈ ગયેલો હોય, ઉપર રખ્યા બાજી ગયું હોય. પણ જેવો પવન આવે ને, પવન આવે એટલે રખ્યા ઉડે એટલે પછી લાલ લાલ દેખાય. દેવતા જોયો છે તમે એવું? હા જોયું છે, બરોબર. બસ એવું એ એટલે ઉપસમ એટલે આપણને પછી ઉપસમ થાય એવું લાગે કે આપણને પછી ધીમે ધીમે પ્રગટ થતું જાય. એ કેવું છે કે ક્રમિક માર્ગમાં સ્ટેપ બાય સ્ટેપ જાગૃતિ વધતી જાય. જેમ જેમ અહંકાર શુદ્ધ થતો જાય તેમ તેમ પછી એને પોતાનું લક્ષ બેસતું જાય. લક્ષ એટલે કે છેલ્લે એને ભાન થાય કે હું શુદ્ધાત્મા છું. ત્યાં સુધી તો આખો આ પ્રકૃતિનો દરિયો જ એને ઓળંગવાનો રહે આખો. પણ એને આત્મા, હું આત્મા છું એ સાચું છે, એમાં શું છે, એવી બધી એને શબ્દથી કેવી રીતે? તો કે શબ્દથી, ગુરુની કે ગુરુની કૃપાથી એને શબ્દથી એને શ્રદ્ધા આવતી જાય. શું આવતી જાય? શ્રદ્ધા આવે. પછી એમ કરતો કરતું બધું આગળ વધે. હવે હું જરા બે મિનિટ દીપક આનંદજીને કહું એટલે તમને સહેજ વધારે પણ આપણને મને લાભ મળે, તમને મળે, બરાબર. દીપક આનંદજી બોલજો સહેજ. જો લગ્ન થઈ ગયેલા હોય પછી કુવારાની વાત કરવાનો કઈ મતલબ થાય નહીં? પ્રાપ્ત થયેલું હોય, જે આપણને પ્રાપ્ત થયેલું છે એટલે આપણે એની વાત કરી લેવાની. બરાબર, સમજાયું? બરાબર બરાબર. સહાયક સમકિત એને કીધું કે શંકા વગરની, ડાઉટલેસ બિલીફ, પોતાના માટે શ્રદ્ધા બેસે કે હું શુદ્ધાત્મા છું નિશ્ચય નિર્ણયથી.
અને આપણને અક્રમ સ્વરૂપે મળેલું છે, કારણ કે આપણો વ્યવહાર ક્લિયર થયેલો નથી અને કૃપાથી પ્રાપ્ત થયેલું છે, એટલે આપણી પ્રકૃતિ અમુક ભાગ ક્ષય થયેલી છે, બરાબર, જેના લીધે આપણને ખબર પડી કે હું શુદ્ધાત્મા જ છું અને ખાતરી પૂર્વક આપણે કહીએ છીએ કે હું શુદ્ધાત્મા છું, બરાબર. હવે જે રહી ગયેલી પ્રકૃતિ છે ને, એને ઉપશમ એટલે ઉડી નથી ગયેલી કે હમણાં શાંત થયેલી છે, હવે એ સમય દરમિયાન આપણે આજ્ઞા પાકી કરી લઈએ તો એ પ્રકૃતિમાંથી આપણે નીકળી જઈએ. ઉપશમ થયેલી ને જો આપણે ઉડાડી દીધી, ચોખ્ખી કરી નાખી આ પ્રતિક્રમણ કરીને, તો આપણી સેફ સાઈડ થઈ જાય, બરાબર. એટલે આ વાત સમજવાની, બરાબર. આવ્યો આપણને છેલ્લું પ્રાપ્ત થયેલું છે એનો લાભ લઈ લેવાનો છે. દીપકભાઈ, આપણે એ શુદ્ધ એટલે શુદ્ધાત્માનો લીલી ઝંડીનું પ્રવેશ દ્વાર છે એમ બી કહ્યું છે, લીલી ઝંડીનું પ્રવેશ શુદ્ધાત્મા પદ છે, લીલી ઝંડીનું પ્રવેશ દ્વાર છે એમ, એટલે પ્રવેશ દ્વાર એન્ટ્રન્સ છે એમ, હું શુદ્ધાત્મા છું એ શરૂઆતમાં બિગિનિંગમાં. હા, એટલે એ તો એનો મતલબ શું છે કે એ પક્કા પાયે પ્રાપ્ત થયેલું છે આપણને, હવે પાછળ ફરી શકાય એવું નથી, આગળ જ વધવાનું છે. એટલે શબ્દનો મતલબ એ થાય કે આપણને એ પેલા કે ને યાર્ડમાં ગાડી આવી ગઈ છે, બરાબર, એટલે કિનારે આવી ગયા છે, હવે એ કિનારો પાર કરીને જમીન પર આવવાનું છે, બરાબર. આપણને આજ્ઞા આપેલી છે એટલે પગ જમીન પર અડી ગયા છે. હા, એટલે પહેલું શબ્દાવલંબન જ છે, શબ્દાવલંબન છે આ શુદ્ધાત્માનો, શબ્દનો અવલંબન એક જ વસ્તુ છે. એ અનુ હા બોલો, એટલે જ્યાં એ શબ્દાવલંબન બી અનુભવ તો આપે જ છે, શબ્દનું અવલંબન છે, એ શબ્દ અવલંબન નથી કહેવાનું આપણને, જે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું ને એ મહત્વનું છે. આપણે શબ્દનું અવલંબન લેવું પડે છે કારણ કે આપણી પાસે સમજણ અધૂરી છે, બરાબર. એટલે જ વાણીનો શબ્દનો ઉપયોગ કરીને આપણે અસરમાંથી નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર છે. કે આપણને જેમ આજ્ઞા પડાતી જશે, સમજાતી જશે, આ બધું વિજ્ઞાન સમજાતું જશે, તેમ તેમ આપણી અનુભવ દશા આગળ વધતી જશે. હા, મુક્તતા બી વધે આપણે પછી, એ વધશે બધું. હમણાં તો આપણા ઘરના લોકો હેરાન થાય છે ને આપણાથી, એના પર ધ્યાન આપવાનું. એ લોકો હેરાન થતા બંધ થઈ ગયા ને, એટલે આપણું કામ પૂરું પછી, બરાબર, બરાબર. જ્યાં સુધી આપણી વાણી આપણો વ્યવહાર બધો એવો છે કે સામાન્ય ને ઘરવાળા ને દુઃખ થાય છે ને, ત્યાં લગી આપણે સમજી લેવાનું કે વસ્તુ પ્રાપ્ત થઈ છે પણ આપણો વ્યવહાર હજી કાચો છે, આપણે એના પર ધ્યાન આપવાનું છે, એના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરવાના છે, બરાબર, બરાબર, બરાબર. ઓકે, જય સચિદાનંદ. પછી એની મેળે ગાડી ગબડતી જશે, એટલે કીધું કે હવે વાત આપણા પક્ષે છે, દાદા એમનું કામ પૂરું કરી દીધું છે, હવે આપણે આપણી ભૂલો જોઈ જોઈને એની માફી માંગીને ચોખ્ખું કર્યા કરવાનું છે, બરાબર, બરાબર. તમે આ કામ કરો છો ને, કામ કરતા કરતા દીપકભાઈ કામમાં તમારે તમારા મશીનમાં બીઝી રહેવાનું. હા, એ ચક્કર ચાલ્યા જ કરા, સરસ કરી રહ્યા છો. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો આયરિયાણમ નમો ઉવજ્જાયાણમ નમો ઉવજ્જાયાણમ નમો લોયે સવ સાહુણમ નમો લોયે સવ સાહુણમ એસો પંચ નમુક્કારો એસો પંચ નમુક્કારો સવપાવપણાશણો મંગલાણમ ચ સવ્વેસીમ મંગલાણમ ચ સવ્વેસીમ પરમમ હવૈ મંગલમ પરમમ હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય.
ओम नमः शिवाय। जय सच्चिदानंद जय सच्चिदानंद। सर्वे महात्मा ने खास जनावानू के काले 20 तारीख ऑगस्ट अहिया केलनपुरी मा आखा दिवस नो आप्तपुत्र नी उपस्थिति मा प्रभु भाई पटेल फेमिली तरफ थी सत्संग शिविर गोठवायेली छे। एटले सवार नो प्रोग्राम सवारे 6:30 प्रातविधि थशे, पछी 9:30-12 आप्तपुत्र नो सत्संग, बपोरना 2:15-3 कीर्तन भक्ति, सांजे 4:00-6 फरी सत्संग अने आरती। बधा प्रोग्राम नी लिंक मोकलेवी छे, ए यूट्यूब पर जोवा मळशे। सवारनी प्रातविधि अने रातनो 9 वागानो सत्संग अपना रेग्युलर जूम पर हशे। जय सच्चिदानंद सच्चिदानंद। सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। सर्वे आपके जय सच्चिदानंद जय सच्चिदानंद।